તો ગાઈસ સવાર પડી જશે તો બધા કઈ દે ગુડ મોર્નિંગ તો ગાઈસ સીટમ પપ્પા તો વહેલા વહેલા વિડીયો એડિટ ગુડ મોર્નિંગ જય માતાજી ઉઠો હેડો ઉઠી છે પણ એક આપણું થયું છે ને પલંગ ને જતું રીસ કાઢે હા એ લોકો કાઢ દેલો હંગારે હેડ જવું છે દર્શન કરવા મંગળવાર સાથે ઓ જવાન છે તો એ પાલો હેડો માર પતિ ગયું હવે ખાલી 5 મિનિટ જમવાનું બનાવી દે મમ્મી માટે જમવાનું બંધ દે ફટલી વાર લાગશે તારે જમવાનું બનાવવા નહીં વાલા ફટાફટ દીકા કાઢ એટલે માં ટાઈગર આય ગુડ મોર્નિંગ રાધે રાધે દીજુ રાધે રાધે દિલીપ બેબી માં પડે છું તો ઊંઘ્યા છું પા ગુડ મોર્નિંગ પેલી લઈ જજો ખેતરમાં વેલા વેલા રો તો ઓબલે ઘણી બધી આવી છે તો મિલો તો છોકરો લઈને આવી ગયો છે ઓબલે પારા માટે સ્વીટું ને ધીજા લઈને ઓબલે ઘણી બધી છે ઉપર અલ્યા તો એ ના નેચર રંબા દે તું એને હું તેરી લેમ ફરફર કરે છે એને નહીં ગમતું ગમતા ને નહીં ગમતું ને તો ગાઈ મિલ્યો ઓબલે પાડે ઉપરથી ગાઈ જો આટલી બધી ઓબલે પાડી છે મસ્ત ગાઈ જો ગોરસ ઓબલી સારી થાક લાગે લે પાડતી ના ના મને થાક લાગે છે ઓ હળો પાડવાની તાકાત નહીં હાલ ખાલી પેલો વગાડા ના ત્રીજા ને સીટું એવું લે સીટું લે હું એકમાં સોબલી લઈ ગયો બસ ખા માટે લઈ જો કે હા ઓલી પાડી નાખે હા બે વાળા પરથી પકડો બેટા તો ચલો ગાઈસ આપણે નાઈન તૈયાર થઈ જશે ગાઈસ શાક પણ કરી દઈએ હવે હું હવે રોટલી બનાવવાનું ચાલુ છે તો ચલો શાક બની દીધું પરી કાંઈ મસ્ત એના માટે ચટણી કાઢી નાખી અહીં થોડી કાઢી પરી કાંઈ એમ થોડી કાઢું તો મેં તો ઓબલી લઈને મારા માટે ટામાટા ની લાલ શાક બનાવવા લાગે તો ગોળો સબ્જી શાક બનતું આ રાખી ઓબલીનું શાક બનતું હા હજી બીજી લાવું થોડી થોડી તો ચણા વંગાડી દીધા જવાનું પૈસા પેન ખુવાઈ આવતા તો હવે ચણાનું શાક મસ્ત બની ગયું જો મસ્ત મસાલેદાર હું વાત છે પરિકાર બને રોટી બના થઈ અંજલી વાર લાગશે પાસે તૈયાર થતા નહીં વાર લગાવો થોડી રોટી બનાવી દે પછી નહીં નાખું નહીં પછી નીકળી ગઈ નહીં દીજુ ઊંઘી જશે નહીં નાખીને તૈયાર થઈ ગયું તમે તમારે જવું છે બહાર અત્યારે શેખપુર દર્શન બીજું કોમ એટલે મેસેજ કર્યો કે હું ત્યાં પૂછીને ફોન કરું કીધું છે છો પેલા ભાઈબંધ કે હું બહાર છું હા એટલો ભાઈબંધ હા વધીને કરી ગયો છે બની ગયું જમવાનું જમી કરવું તો ગઈ પરી ગયા તો ફટાફટ જમવાનું બની દીધું એક્સપ્રેસ ગાડી નહીં તો રોટી ગાડી ગાઈસ મૂન નાઈને તૈયાર થઈ ગયો ગાઈસ તો અત્યારે મારે જવું છે શેખપુર દર્શન કરવા માટે ગાઈસ તો મૂન પરીકા બે જણ જઈએ ગાઈસ પરીકા તૈયાર થઈ જાય બીજા લઈ શકે જતા દર્શન કરતા ગાઈસ મંગળવાર સાથે બાઇક લઈ જતું ગાડી લઈ જવું ડીજન ફાશે તરકો નહીં લાગે પણ હા તને ગાડી લઈ જઈએ નહીં તો ચલો ગાઈસ અમે જઈએ તાણ એ જ પરીકા આગળ બેસે ચલો મહા આયો મહા પુત્ર જાવ એ સ્ટેજને નતો હનો જતો રે તો ગાઈ 10:30 વાગ્યા છે 9 થી હવે નીકળે છીએ ઘેર રોધી બોધીને કમ્પ્લીટ કોમ કરીને નીકળી ખાલી કપડો એકલો ધોવાનો છે તે વધુ નહીં કાલબાલ ધોઈ દેશું મમ્મી તો ખેતરમાં જશું તે આવીને ચાન રોધી એટલે રંધીને જો હવે નીકળીએ છીએ તો કઈ ચલો દર્શન કરવા જઈએ છીએ દર્શન કરીને આવીએ શેખપુર જઈ રેપ જેપ શું પડશે ઉતરે ને મને બહુ ગરમી લાગે બહુ ગરમી લાગે તો ગાઈસ અમે નીકળી ગયા ચાટા પહોંચ્યા છીએ દીયુ હાવા છે સીટાડી કરી દેવું મને ખબર હતી એટલે કે આમ મસ્ત મન ગયા જવાનું નહીં પડી ગયા અને એ તો દ્વિજા તેને પપ્પા જોડે બેસી જાય છે નહીં દ્વિજા મજા આવે હે મજા આવે ગાડી ચલાવવાની તને હે બેટા તો કઈ ડેડી જોડે બેસી જશે ગાડી ચલાવ ગાડી ચલાવ સીટું હોય તો પછી ચલાવ મળે હવ સીટું કેવું ના પડે પીપી કરા રણુ જે મનડો મોયો જે મનડો મોયો રોમા પીર રણુ જે મનડો મોયો રાજા હા રેલગાડી નું ઓય આવે રેલગાડી નહીં આવતી આવત છે કે આવે છે તો
અમે તો હું એક જ વખત ટ્રેનમાં બેહતો હોય કામ હું તો આવી તારની આપણા હજી હોય ને ખેરાલુથી છે ને હા. વડના ઘર ઉતરાની વખતે છે ને દોરી લેવા જતા અમે હા એ વખતે તો ભાઈ શેખપુર પકવા છે બેવેટ હોટલે આવી ગયા તો અંબાજી બેવેટ હોટલ તો ભાઈ ચલો અમે આવી ગયા શેખપુર તે મંદિર છે અહીંયા તો લે એમ પણ કાઢવા તો ચાલશે પેરાવનસો હા તો લઈ લે હવે હું લઈ લઉં તો ગાઈસ ગાડી ઉભી રાખી અમે આવી ગયા ત્યારે શેખપુર તો ગાઈસ બેસ મારે એવી સારી દૂર જ તો ગાઈસ અમે આવી ગયા શેખપુર એટલે શું ચાલે કે હો તો ભાઈ શેખપુર આવી ગયા ને ત્રીજો જો ઊંઘી જાય ઊંઘવાય છે ને શું કહેવાય ગેનાય તો પાસે તો ગાઈસ આપણે હતા બીમાર તે હવે થોડો ફરક પડે છે ઊભા થઈ જાય છે ગાઈસ તો ઘેર તો કોઈ દેખાતું નહીં આ તો ચીક થઈ ગયું ખાઈ લીધું મને ખાઈ લેવા હતા ચણાનું ચા તો ગાઈસ આપણે તો બીમાર હતા હવે ઊભા થયા છીએ હાલ તો બીઠા હા દવા દીધું હું માટે તો આજ મમ્મીને અહીંયા જમવા બેસી ગયો પપ્પાને 2 જણ તો 2 જણ જ છે નજર લાગી થોડી નજર લાગી હા ઉલટી થઈને ખાવાનું બહાર નીકળી જાય ખાવાનું ભાવતું નહીં હા ખાવામાં નજર જ નહીં જતી ખાવાનું પૂછો પડે ને ભાવતું નહીં ખાવાની ઈચ્છા થાય પણ આમ ભાવે નહીં ખાવા બે એટલે એવું થાય ઘણું બધું ખાઈ લો પણ ખાવા બેવું ને એટલે ખાવાતું નહીં ખાવાનું ગમે નહીં અત્યારે તો જ્યાં ને પ્રતિષ્ઠામાં કામ લેવું છું ખીરું ખાધું બે કે હા મારું શીરો ખાધો તો કાંઈ રહીએ મમ્મીને જમવા તો બાઇકની સર્વિસ થાય છે ઘેર જ તો મને લાગે કાટાઈ જવાનો છે ક્લીન થઈ ગઈ ચેક હા? ક્લીન થઈ ગઈ ઓલે ક્લીન કરી ગાડી હતી પણ પેલું સ્પ્રે મારી દેજો સ્પ્રે પટ્ટી નહીં ગઈ 2 ડબ્બી હતી પટ્ટી ગઈ પહેલી ડબ્બી પહેલા આખા પટ્ટી દીધી હતી ગયા તો લેતા આવ્યા મારી દઈએ ત્યાંથી ક્લીન થઈ જતી મસ્ત હજી તું શું કરું છું તું એ સાફ કરાવશે મમ્મી આખું બાઇક ગેર સર્વિસ કરી ગાડી બની જો સર્વે કરે છે હા સર્વે નહીં કરો સર્વિસ કરો બાઇક અને આ બધી જૂનો ફળાકો કા આપણે કરે શું એવી થઈ ગાડી ચેનમાં નાખી પગડી આવે ને એટલે ચાલે ના દુકાનમાં હા હા ગેર કરી દેવા હા પણ આજે ઉઠશે આ તો ટાયર અડી ગયું તો ફળે તો આગળ દોડ છે નહીં ટાયર નથી ડબ્બાની દોડ એટલે ઉપર નહીં સાઈડમાં દોડ હા બસ ના ટાયર સાફ કરું છું બધા જઈએ હા મને બગાડીએ થઈ ગયું સર્વિસ બાઈક ઘેર બે ખાય ઓઇલ બદલવાની જરૂર છે મમ્મીને બાધા કઈ આવતો રહ્યો એટલે મમ્મીને કેટલી બાધાઓ રાખી અને આ તો આપણે ગૌ લીધા ને તાંડી આપણે થાળી કરવા ગૌ ટાઈમ પર આવી ને હા એ નાની વાતમાં બાધાઓ ના રાખવાની મમ્મી બાધાઓ ના તો કરવો પહેલાનો રીતિ રિવાજ સાતો કરવું જ પડે હા બા મમ્મીએ ઘઉંની બાધા કરી ના કોક લાગે કે કોક કરવું પડે આપણે થાળી કરવી પડે પહેલા એમ કરતા ખેતરમાં ઘઉં આવ્યા ભાઈ ઘઉં ઘેર લાગીએ ને એટલે ભૂખરી કરવી પડે પછી ઘેર લાવીને આપણે કરવી પડે તો ચલો મારે જવું છે ઘેર ચલો ભાભી આવો ટાઈમ લઈને આપું નહીં ઘેર તા ભાઈ આવી એટલે આવશું કિરણ તો શિખર ચાણા આવશે તો એ રાબડા છે ને કંકુતરી લઈને આવશે બધી એ બે રહેજો ના હેડ ઘેર હું જઉં છું હેડ એટલે મારા ગાડી આવો હા બેટા રિહાન રિહાન ને પિયાંશ તો નામ રિહાન ને ક્યાં લઈ ગયો થઈ જાય ટાટા તાપણ લેને તાપણ લેને આગો આરો ટે મેલવાનું છે ને તો લાપો મારા કે બે આ ગયા કે મુજે આનો છું કે તાપણ ગાડી છે પપ્પા લાવશે કે તારું હાને ઘેર ની પહેવા દે તને ની પહેવા દેવું આ ચાલો તો પપ્પા હાથ ના લગા દે કે હું ચલાવું તો કઈ શેખપુર થી નીકળી જાય ને 1 વાગ્યું છે 1 વાગ્યો 1 વાગ્યો 2 વાગ્યો વાગ્યા 3:30 જો ચોરી જો નહીં તમે ગરબર કરતા નહીં ગાઈસ ચલો જે ખ્યાલ થોડું કોમ છે તો કોમ પતે પછી નીકળી ગયા હતા ગાઈસ બીજું તો ઊંઘતી હતી ને ઉઠી જ ગઈ તો ગાઈસ ગાડી ઉભી રાખી અમે આવી ગયા હતા રે ફાયદા બજારમાં ખોલી આસ ફરી લઈ લેજી લેવાના આ ડબલ લઈ લે થોડી દે પોતું લઈ લે હા પેલા આરે પોતા છે એ તો વાંધો નહીં પૈસા તો અમે શું
હરકા બેસી જ જવું છે અમે દર વખતે અહીંયાથી લઈએ છીએ ક્યાં લે લો તો પોતે લીધું પૈકા ચક્કો લીધો પૈકા આપણે ગેર ડબ્બા લેવા છે આ નેચર મેટ ભરવા લેવું છે નેચરનો આ નેચરનો લે તો ભાઈ ત્રીજું માટે ટોપી લીધી ચલો સીટુ માટે ટોપી ટોપી લેવાનું વિચારશે ટોપી લઉં ના લો પૈકા ટોપી લઉં મહાકાલી તો મહાકાલી કે હા એટલે પેલા આવેલો જ છે તમે અહીંથી માલો કેટલા વાગે આવશો હા કશો હતો નહીં હો. પૈકા પોતું લીધું કા હા ચોકન મેં ગયું એ અંદર હા તો કઈ પોતું લીધું છે અને પાણી બોટલ ના બધું લીધું છે તો કઈ ચલો અમે જઈએ છીએ હવે ઘેર તો એકનું છબી થઈ જાય સામાન લઈને નીકળતા રાગક જે ગઈશ ઘેર આ છે બહુ મસ્તી કાઢે છે પાણી પીવું છે પર છે હમણાં ઓ તો ચલો ગાઈસ મળી લઈશ ત્યાં ઘેર જાય વરસાદ આવે એવું કરીશ નહીં કોઈ આજ તો વરસાદ આવે. ગરમી છે ગરમી બહુ છે હું રેપ જેપ થઈ જશે ચલો ગાઈસ અમે આવી જઈએ ખેલો તો ગાઈસ શાકભાજી લઈ લઈએ પરિકાની શાકભાજી લેવા છે બધા તો ભાઈ ચલો શાકભાજી લઈ લઈએ મિક્સિંગ કરો આપણે માપ તો થાય ને ભાઈ, માપ તો પરિકા શાકભાજી લઈ લીધી કેરી લીધી ચટણી બનાવવા નાવ ખાય છે કાકડી બોલે મેં કીધું તને ચક્કર સાથે ખુલી ના તો ભાઈ શાકભાજી ફળ ફ્રૂટ બધું લઈ લીધું ચલો નીકળો તો ઘેર હવે તો ચલો ગાઈસ અમે હવે નીકળીએ ઘેર હતા તો ભાઈ શાકભાજી લઈને તમે નીકળી જાય છે ઘેર જવા માટે તો ગાઈઝ અમે તો આવી ગયો અમારા ગામમાં ઘેર પોકવા થયા છીએ હવે આ તો વાતાવરણ બદલી છે હો વાતાવરણ બદલીશ ને વરસાદ આવે એવું કરીશ નહીં આજ તો વરસાદ આવશે લાગે વાતાવરણ ચેન્જિંગ કરીશ બધું કોઈ નહીં આવતો એટલું બધું હમ? કોઈ ના આવે તો વાતાવરણ અને આવે છે પગ ઉપર પગ ચડીને ઊંઘ્યો છે મમ્માનો ખોરાક મારો ટાઈગર તો જો પગ ઉપર પગ ચડીને ઊંઘે લે જબરો સાતો લે તો ભાઈ ચલો મેં આવી ગયા તારે ઘેર સામાન લાવે લે. ઘેરે જા કીધું એક મસ્ત આવ્યું કે શું લાવે શું લાવે હે ઘણું બધું સામાન લાવે હે તો આ સિટોડી માટે મહિનામાં એક બોટલ બરોબર હા મહિનામાં એક બોટલ બદલાય અને આ બીજું એક પોતું લાવે બીજું સીટોની ટોપી આ લાઈટી વાળી ટોપી ક્યાં હા સિટોડી ચંપલ ભાઈ લાઈટ નથી થતી એમાં એ બિસ્કિટ વાળા ચાકુ જરા પટ્ટી વાળા નથી જોયું તો લાઈટ તારે इसे बोलते हैं फिनाइल હા તો સીટ રૂપિયા લીધી और क्या है द्राक्ष है टेटिका है बस ड्रग्स वाला आया बीमार हो जाते हैं उनको मत देना ઊંઘીને ઉઠીને दादा ने बतिया जो दादा ने અલ્યા, दादा ने बतिया અને મને દીજો ટોપી પહેરી કે અરે માથા વાગે लाइट में तो मारू पड़ा तो लाइट તારો ખોરાક છે એવી ટોપી લાવી તું ને આ સીટો તારી બોટલ હો મસ્ત આર્મી કલર પોલીસ કલર નહીં સીટો પગ મોટા છે કમ્પ્લીટ થઈ જાય અલે આ તો મારું ફેવરેટ શાક બનશે ઓબલીનું તાતા કઈ ફેવરેટ મજા तो अच्छो खावन तो तो आ नहीं खा आप फूलिंग खा ले बोलिंग को हमारी ले। मेहनत करेलू आ खा ले તું સીટનું ઓબલી છે એમ નતો હલતો शीटू ऑब्लिक तो ये जो खाती है कि कोई नहीं खाती પતિ માર સીટો તો ઓબલી નતા હાલતા મિલાન કાકા મને ફોન કરેલો મને મિલાન કાકા ઓબલી નહીં આવતા તો ફોન કરીને કહેજો સીધા આજે ફોન કરજો કાલે કાલે કરે તો કાલે મને કરે તો હું સીધો હોબળી તું આજ. આપણે તો બીજું કોક નથી કહેતી કાલે તો હું મંગાતી હતી કૂટર મંગાતી હતી હા, કાલે કરી નહીં હમ આજે ફોન કરતો કાલ તો वर घेर जता कचे जता આ એક ખાવાના ટાઈમે બિસ્કિટ ને બિસ્કિટ લઈને બેસી જાય તો આ તો મેઠી ઓબલી શાક બનશે આ એક લઈ લો ખાલી ગોરસ આંબલી ओबली सीजन मोटे लेवा पड़ता તો કહે છે મિલાન ને તો ડુંગળી કાપી આ ડુંગળી છે કેરી મારે ખાવું પછી તો મસ્ત કેરી લાવે છે તમારે તો નહીં ખાવા લે મસ્ત કેરીઓ છે
કટિંગ કરકે આટલી બધી નહીં થાય આવું કરી છે ઘરમાં તો જો શું કરી છે મિલે બે હાય ઓબડી ફૂલી ઓબડી સર ડૉક્ટરનો ફોન આવે ટોકા માટે જાણશે ને એટલે જે એટલે આવીને ખાન બનાવશું મમ્મી તો મમ્મી બેસ્યો દો છે હવે ટોકા માટે જઈને એક ડોક્ટર ટોકા તોરાવે ટોકા તોરાવે હોવે જી આવ્યો તો કઈ ચલો અમારે જવું છે તારે હવે ધરોઈ કારણ કે ગાય ટોકા છે ને એ તોરાવાના છે ડૉક્ટરનો ફોન આવ્યો 5 દિવસ થઈ ગયા હું તો ભૂલી ગયો તો પણ ફોન આવ્યો તો ચલો હાથ પગ ધોઈ અને જતા આવીએ ત્યાં હું હાથ પગ ધોઈ નાખું અરે આવતો નહીં હા આપણે જતા પડી ગયા તો કશું મેં જતી હો આ જતા ધવી તો ચલો ગાઈસ અમે જઈએ ત્યાં દવાખાને એમને તું આપતી હોય અમે બાઇક લઈને જઈશ ચપ્પલ સારી લે તું સીધું ઘેર આબુ હા લઈ લે તને હવાય નતા લઈ જાય કે લતા લઈ જાય નહીં હા તો ચલો ગાઈસ જઈએ દવાખાને તો ચલો ગાઈસ અમે જતે ટોકા તોડવાનો છે ગાઈસ તો દવાખાને પેલી ફાઇલ લાવી ના ફાઇલ તો નહીં લેતા ચાલ છે તો ફાઇલ નું કોણ વાંધો નહીં હેતા ટોકા જ પેલા કરો તો ચલો ગાઈસ જઈએ તાને તરે ફટાફટ સીધું દૂર ભાગે રહી તો ગાઈસ અમે જઈએ છીએ વધુ દવાખાનો તો પપ્પાને ટોકા તોરાવાના છે બે પછી તું આવી જાય તો ગાઈસ અમે તો આવી ગયો દવાખાનો તો સીધું પપ્પાના હવે ટોકા તોડાઈ દઈએ બીક લાગે છે मर्द कभी किसी से डरते नहीं तो चलो तार देखते क्या होता है तो गाइस चलो दवाखाना तो આવી ગયો લાત નહીં બરાબર બી હોય છે કોઈ ના બીક લાગે બીક લાગે તો ગાઈસ ટોકા તો તોડી દીધા નહીં કાઢે ત્રણ ચાલો હવે ગયા તો ગાઈસ ટોકા તો તોડી દીધા તો હવે દવા લઈને જવાનું છે ઘેર પૈસા લે સીપી તો કઈ ટોકા તો તોડી દીધા મસ્ત તો એક ટોકા તોડી દીધા નહીં ટોકા તો પૂરાઈ ગયું ટ્યુબ લગાઈ કરો ટોકા તોડી કાઢા હા કાઢી દીધા ને કાપી નાખ્યા કાઢી દીધા ખેંચા તો જોયા તું તો હવે ચલો અમે જઈએ ઘેર કોઈ ના થાય તો ગાઈસ ટોકા તોડી દીધા તો હજી ઘેર જઈને જમવાનું બનાવવાનું છે ઓબલીન શાક તો બની જાય પણ રોટલી મારે બનાવવાની દેર છે તો ચલો જઈએ ઘેર આનું મૂકી મને બીક લાગે ના લાગે ઈ તો આ નક્કી ના કે ભાઈ આ તો પહેલો કેસ છે આઉટ ખાના આપણા તો દાઢી રાખે ને તો દેખાય નહીં અને અમે નહીં દેખાય હા તે ટોકા થોડા કાળા હતા સારું થયું તો હાલ કઢાઈ દીધી પાછળથી કઢાયો તો બહુ તકલીફ પડે તો પરસ રસ્તો ખરાબ તો બસ ઘેર આવી ગયા ટોકામાં કોઈ ફરક લાગે છે હા ઓ ભાઈ લે મિલે માટે લાગે તો ગાઈસ ઘેર આવી ગયા મમ્મી ટોકા તોરે ના તો ગાઈસ ગોલા સબ્જી શાક મિલે બની દીધો હા કરે દે રા હા લાય બર દીધું જો દેખાય એ કે થઈ જાય ચોબરી નવાજી થઈ જશે ખાવાના નીકળી જવાથી કઈ ટોકા કાઢે પટ કદું નીકળી જાય નહીં લ્યો એ તો ઉપર પેલે કર્યું અંદર લીધું તો હાજુ હોય કે હા એમ થોડું કઈ આરે પાડે પેલું કોણો પાડે પાડી છે તે તું ચમ ઠંડો પીપી કર તો બસ બાર અંતર છે પરિકા નૈયા રોટલી બનાવું છું ગવાની દાદી ખાવા દે ના ખાની પરિકા ટોકા થોડી નાખે તો રોટલી બનાવ પડી તો ગાઈસ જમવાનું બની ગયું છે રોબલી શાક બિલાઈ બનાવી સાત તો મસ્ત લાગે છે રસા સાવર ગયો પૂર ના કરતો તો મજા આવે ચટપટું ખાવાનું રોટલીનું શાક એકદમ પહેલાં આપણે બનાવી જાવ છે હું એટલે બધું બનાવું તો ભાઈ આ તો બનાવ્યા મસ્ત મસાલેદાર ઓબલીનું શાક ગોરસ ઓબલીનું ગાઈસ શાક પહેલી વખત બનાવ્યું ઉનાળો ચાલુ થયો નહીં શાક બનાવવાનું બને ઉનાળો ચાલુ નહીં થયો શાક બનાવવાનું ચાલુ કરી નાખ્યું ભાઈ ગોરસ ઓબલીનું ઉનાળામાં છે ને કોઈ શાકભાજી ના હોય એટલે ગાઈસ હવે શાકભાજી ખાઈ બને ધ્યાને અમે હા શાકભાજી ના હોય તો ઓબલી પાટી શાક બનાવી દે
જોઈએ પહેલી વાર નહીં ટેસ્ટ બન્યું ઘણી વખત બનાવ્યા બરાબર આ સાલમાં પહેલી વાર બનાવ્યું એટલે આ તો ઉનાળા પહેલી વખત બની કેમ એવું તો અપડી આપણે બહુ વખત ખાધી હવે ઉનાળો ચાલુ નથી ને આપણે ચાલુ કરી નાખીએ પહેલી વખત પેંડો હું જે ઓબલ્યું બની પેંડો આપણે બનાવી ખા તો ગાઈસ પૂરા સોયાબીનનું શાક બનાવ્યું છે જેને ખાવું આવી જજો તો ગાઈસ અમે તો ખાઈ લીધું ને પરીકાન સીટું બેસી જાય જમવા માટે સીટું તમે ભાવે છે ઓબલી શાક તમે લંકા ઓબલી નતા હાલતા ને ભાઈ ફોન કરેલો પાછો મને તે કમ્પ્લેન કરે ગાતી જઈતી મોબાઈલ લેવા તો તોય નતા હાલતા નહીં સીટું અંગા જઈને આખા ગમે વેચી દીધી ઓબલ્યું એક તબાકુ ભરી વેચીએ હા સીટું જેમ કરીને પપ્પાને પછી એમ દયાવાળી દયાવાળી દોન કરવા વાળી ના બેટા દોન કરવું બરાબર કોઈ થેલી ચેમ ભરાતી નહીં આજે બધા વેચ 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 ખવરા કરતી બધું નહીં પાર પાર તો થેલી કેમ ભરાતી ખાઈ લે હા તો કાંઈ મસ્ત ખાલી તો મમ્મી ઘરમાં કચરો પારે છે કિચન સાફ થઈ ગયું હું વાત છે આટલી વારમાં તો કઈ ખાઈને પીને પરી કાઢો તો વાસણ ધોઈ નાખે મસ્ત આ તો વહેલા બહુ તાવડ કરીને અને હું એવું આવી છે વળતી આ ઝાડવું વાય પણ ઝાડવામાં તો જો પણ હોય તો ચીકુર ના વાવાય આ તો સોયા માટો અને ચીકુરી હોય વાવાતી હતી એ બધું એ વવાય બહુ બધું પપ્પાને તો ચીકુરી તમે વાવી વાવતા નહીં મને તો વાવવા દો હા ધોરણ સહેલું તો થાય તો બાપા પણ ચીકુરી નો તાને ચીકુ બેસી તો ખાવાની થઈ તો ગાઈસ ખાઈને પીને મિલો અહીંયા ઊંઘી છે મિલા ગુડ નાઇટ ગુડ નાઇટ સ્વીટ ઊંઘી છે ચીટી છે તું એકલી ઊંઘી છે ગુડ નાઇટ ચોકણા ઊંઘું પલંગમાં ઊંઘું છે મામા ભેગું હા હારી ઊંઘ કરો ગુડ નાઇટ ફરી ગયા ગુડ નાઇટ જય શ્રી કૃષ્ણ અને નાઈટ જય માતાજી ડેલી તું તો બેહી જ જઈશ હમણાં દીધા આ 2 દિવસથી બેહું છું હા અમારે એ તો બચપન જોતી જ નથી તો ચલો ગાઈસ ગુડ નાઇટ જય શ્રી કૃષ્ણ ગાઈસ મળે કલના લગમાં